મુંબઈની ફેમસ બોમ્બે મસાલા સેન્ડવિચનો અસલી સિક્રેટ સ્વાદ તેના મસાલામાં અને સ્પેશિયલ લીલી ચટણીમાં છુપાયેલો છે. જો આ રીતે બનાવશો તો વારંવાર સેન્ડવિચની ફરમાઈશ થશે અને બહારની સેન્ડવિચ તો ભૂલી જ જશો, એટલી ટેસ્ટી બનશે. તો ચાલો આજે ઘરે જ બનાવીએ એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ, બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને મસાલેદાર મુંબઈની સુપર ફેમસ બોમ્બે મસાલા સેન્ડવિચ. રેસીપી ગમે તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સૌપ્રથમ આપણે બનાવીએ સેન્ડવિચ માટે ગ્રીન ચટણી, જેના માટે 1 વાટકી જેટલી કોથમીર, અડધી વાટકી ફુદીનો, 2 થી 3 તીખા લીલા મરચાં, નાનો ટુકડો આદુ અને સિક્રેટ વસ્તુ બેસનની સેવ, જેનાથી ટેસ્ટ ડબલ થઈ જશે. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લીંબુ અને થોડુંક પાણી અને 8 થી 10 કળી લસણની એડ કરી અને ક્રશ કરી ચટણી બનાવી લઈએ. હવે અહીં 5 થી 6 મીડિયમ સાઇઝના બટેટાને બાફી લઈએ અને મેશ કરી લઈએ. એક પેનમાં 1 મોટી ચમચી જેટલું તેલ લઈ 5 ચમચી રાઈ, 5 ચમચી જીરું, 1 ઝીણું સમારેલું લીલું મરચું, 3 થી 4 મીઠા લીમડાના પાન અને 1 ચમચી આદુની છીણ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. અડધી ચમચી હિંગ, 2 ચપટી હળદર અને પોણી ચમચી મરચું એડ કરી મિક્સ કરી લઈએ લો ફ્લેમ પર, જેથી મસાલા બળી ન જાય. અને બાફેલા બટેટાને ઉમેરી દઈએ. સારી રીતે મિક્સ કરી અડધી ચમચી ધાણા પાવડર, અડધી વાટકી જેટલા બાફેલા વટાણા એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. ઉપરથી લીલા ધાણા એડ કરીશું. સારી રીતે મિક્સ કરી આ મિક્સચરને એકદમ જ સોફ્ટ બનાવીએ. વેજીટેબલ્સમાં ટમેટાં, કાકડી, ડુંગળી, કેપ્સિકમ અને બાફેલું બીટ લીધું છે, જેને પતલી સ્લાઇસમાં કટ કરી લઈએ. બ્રેડની બંને સ્લાઇસ પર બટર લગાવી લઈએ. ડાયરેક્ટ લીલી ચટણી લગાવીએ તો બ્રેડ સોગી થઈ જશે. આનાથી બ્રેડ સોગી નહીં થાય અને એકદમ ક્રિસ્પી ટેક્સચર આવશે. બટર પછી આપણે ચટણીનો લેયર લગાવી દઈએ અને બટેટાનો જે આપણે મસાલો બનાવ્યો છે એ ફિલિંગ અહીં સારી રીતે પ્રેસ કરી અને ઇવન ફિલિંગ થાય એ રીતે સ્પ્રેડ કરી લઈએ. હવે વેજીટેબલ્સની સ્લાઇસીસ છે આપણે મૂકતા જશું, જેમાં ટમેટાં, કાકડી, બાફેલા બીટ, કેપ્સિકમ, ડુંગળીની સ્લાઇસીસ મૂકશું. ઉપરથી આપણે એડ કરશું ચાટ મસાલો અને ઘણું જ બધું ચીઝ, જેનાથી ટેસ્ટ છે ખૂબ જ સારો આવશે. સેન્ડવિચ ટોસ્ટરની અંદર આપણે પેલા બટરથી ગ્રીસ કરી લઈએ, જેથી બ્રેડ એમાં ચીપકી ના જાય. સારી રીતે બંને બાજુ ગ્રીસ કર્યા પછી મસાલા સેન્ડવિચને આપણે એની અંદર ફિટ કરી દઈશું અને ગેસ પર મૂકી અને થોડી વાર માટે બંને બાજુ શેકી લઈએ. થોડી ગોલ્ડન કલરની થાય બ્રેડ એટલે એના પર આપણે આ રીતે બંને સાઈડ બટર લગાવી દઈએ. આ રીતે બટર લગાવવાથી ઉપરનું પડ એકદમ જ ક્રિસ્પી બને છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈએ તો તૈયાર છે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી બોમ્બે મસાલા સેન્ડવિચ. સુપર ટેસ્ટી અને હા, હેલ્ધી તો ખરી જ. ચોક્કસથી ટ્રાય કરજો.